હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. રામ રામ સીતારામ. કેમ છો બધા? વાગી ગયા છે સવારના 8 અને જવાનું છે આજે ખેતરે. આજે તો નીંદવાનું ચાલુ કરવાનું છે. જો કે અમારા ખેતરમાં વર્કિંગ પાર્ટનર તો છે જ ઓલરેડી, પણ ખડ થોડુંક વધારે હોવાથી કીધું થોડીક મદદ કરાવીએ ને. તો વરસાદની આગાહી પણ આવે છે પાછળથી 3 તારીખની. 3 તારીખ પહેલાં ચોખ્ખું થઈ જાય ખેતર તો કોઈ ટેન્શન નહીં પછી પાછળથી, નકર તો ખડ જામી જાય. એટલા માટે થોડીક હેલ્પ કરાવીએ ને. અને ચાલો જઈએ ખેતરે. ચાલો તો નીંદવાનું ચાલુ થઈ ગયું છે. કાકા ખડ વાટે છે. ટાંટા બપોરે હાલી જાય તો ખડ નાખી દેવા થાય ને. તો હું ગયો તો અજયભાઈ બગાસિયાની વાડીએ. એના બળદથી માંડવીમાં હાથી હકાવતા હતા. અને આજે મેં પણ ઘણા વર્ષો પછી હાથી હકાવ્યું છે બળદથી. જોકે હાથી તો હકાવતા જ હોય, પણ બળદથી ઘણા વર્ષોથી આ નથી હકાવતા, કેમ કે અમારી પાસે બળદ નથી. અમે સનેડાથી ખેતી કરીએ એટલે. અને બીજું કે આજે હું તમને બતાવીશ સૌથી નાની ઉંમરનો જે સનેડાનો ડ્રાઈવર છે એ હું તમને બતાવીશ. ચાલો. હું તમને વાત કરતો હતો કે ગુજરાતનો સૌથી નાની વયનો ડ્રાઈવર છે, જે આસાનીથી સનેડો હકાવે છે. જોઈ લો.
જોઈ લો, એ પણ નીંદવાનું કામ કરે છે. હવે ઘરે જઈને હમણાં જમવાનું બનાવશે. આ છે અમારું ખેતર. નીંદવાનું કામ પૂર જોશમાં ચાલી રહ્યું છે. બાજરાનો રોટલો બને છે. બની ગયો કે ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ. તો હું આવી ગયો છું વાડીએ. બપોરના ગાયોને પાણી પાવા છોડી હતી, તો એ ક્યાંક વહી ગઈ છે. આમાં કાંઠે ગોતવા જ આવી પડશે. તાજી નદી હાલે છે પાણી. તડકો પણ એવો પડે છે 2-3 દિવસ ત્યાં. ઈ